પંચમહાલ જિલ્લામાં પણ ભારે પવન સાથે આવેલા વરસાદને કારણે શહેરા સહિત સમગ્ર જિલ્લામાં ખેડૂતનો મામૂલ્ય બાજરીનો પાક કે જે ઢળી પડ્યો છે ખેડૂતોને ભારે નુકસાન થયું છે સાથે ખેડૂતો આ થયેલા નુકસાનને લઈને ચિંતાતુર બન્યા છે વીજ થાંભલા પણ ધરાશાયી થયા હોય ત્યારે વીજ પુરવઠો બંધ થઈ ગયો 20થી વધારે ગામોમાં અંધારપટ છવાઈ ગયો પંચમહાલ જિલ્લામાં ગઈકાલે વહેલી સવારે કડાકા ભડાકા સાથે વરસાદ તૂટી પડ્યો વીજળીના ચમકારા સાથે વરસાદ શરૂ થતાં લાઈટો ગુલ થઈ હતી વરસાદના આગમનને પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી ભારે પવન સાથે આવેલા વરસાદને કારણે ઘરની બહાર ઢોર પશુઓ બાંધેલા હોવાથી પશુપાલકોમાં દોડધામ મચી બાજરીનો પાક પણ આડો પડી ગયો વરસાદની સાથે પવનનું પણ ભારે જોર જોવા મળ્યું હતું જેના કારણે વૃક્ષની ડાળીઓ તૂટી પડી શહેરા તાલુકાના લાભી અને લીમડાના વૃક્ષની ડાળી સીધી નજીક પસાર થતાં વીજ લાઇન પર પડી તારની સાથે વીજ થાંભલો પણ તૂટી પડ્યો જેના કારણે વીજ પુરવઠો ખોરવાઈ ગયો ગ્રામજનોને એમજીવીસીએલને જાણ કરવામાં આવી વીજ પુરવઠો બંધ કરાવ્યો હતો તાલુકાના 25થી વધુ ગામોમાં વીજ પુરવઠો બંધ થયો હોવાથી અંધારપટ છવાયો વરસાદને કારણે કેરીના પાક સહિત બાજરીનો પાક પણ ઢળી પડ્યો સાથે એક તરફ ડાંગરના પાક પકવતા ખેડૂતોમાં ખુશી જોવા મળી બીજી તરફ બાજરી સહિતનો પાક અને સૂકો ઘાસચારો પલળી જતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે સવારે વરસાદને વાવાઝોડા સાથે વરસાદ આવવાથી ખેતરના બાજરીના પાક ઢળી જતા ખેડૂતો ચિંતિતમાં છે ત્યારબાદ વીજળીના થાંભલા પડવાથી વીજળી બી પુરવઠો બંધ છે ત્યારબાદ રસ્તા પર ઝાડ પડવાથી રસ્તો બી બંધ છે તો થોડું સરકાર બી ધ્યાન દોરે ખેડૂતો ચિંતિતમાં છે વહેલી સવારે વરસાદ આવવાથી બાજરીનું નુકસાન થયું છે અરે મેં ઊંચી પાછીના પૈસા લાવીને ખેતી કરી હતી તો મારું નુકસાન કોણ આવશે પ્રિતેશ દરજી જીટીવી ન્યૂઝ પંચમહાલ